નમસ્કાર દર્શક મિત્રો, દિલુક સત્તા શોમાં આપનું સ્વાગત છે. અવકાશ એ રહસ્યોથી ભરપૂર છે. અવકાશના રહસ્યોને લઈને અનેકવાર ચોંકાવનારા સમાચારો સામે આવતા રહે છે, ત્યારે હાલમાં પણ આવા જ વધુ સમાચાર સામે આવ્યા છે, જેમાં 24 માર્ચના રોજ આકાશમાં લોકોને ચંદ્રની સાથે શુક્ર ગ્રહ જોવા મળ્યો હતો, જે ખૂબ જ સુંદર હતો અને સોશિયલ મીડિયા પર પણ તેની ખૂબ જ ચર્ચાઓ થઈ રહી હતી. પરંતુ એના બરાબર 3 દિવસ બાદ ફરી એકવાર અવકાશમાં એક કે બે નહીં પરંતુ 5 ગ્રહો જોવા મળ્યા હતા. જી હા, રિપોર્ટ મુજબ એવું જાણવા મળી રહ્યું છે કે 28 માર્ચ એટલે કે ગઈકાલે મંગળવારે સૂર્યાસ્ત બાદ આકાશમાં 5 ગ્રહો એક સાથે જોવા મળ્યા હતા, જેમાં આકાશમાં એક સાથે બુધ, ગુરુ, શુક્ર, યુરેનસ અને મંગળ ચંદ્રની નજીક એક રેખામાં જોવા મળી રહ્યા હતા, અને જેને પોતામાં જ એક અદ્ભુત ખગોળીય ઘટના માનવામાં આવી રહી છે. જોકે આના બાદમાં મીડિયા અહેવાલ અનુસાર એવું સામે આવ્યું છે કે વૈજ્ઞાનિકોનું કહેવું છે કે મંગળવાર બાદ હવે આ ઘટના લગભગ 17 વર્ષ બાદ એટલે કે 2040માં જોવા મળશે, અને આ ગ્રહો આકાશમાં એક સાથે દેખાય તો તેનો અર્થ એ નથી કે તે એકબીજાની નજીકની સ્થિતિમાં છે, તેઓ એકબીજાથી ઘણા દૂર છે, પરંતુ તેમની ભ્રમણ કક્ષા સૂર્યની એક જ બાજુએ છે, તેથી તેઓ એક સાથે દેખાઈ રહ્યા છે. ત્યારે લોકોએ આ ઘટના પોતાના કેમેરામાં કેદ કરી લીધી હતી ને એક સાથે લાઈન બંધ 5 ગ્રહોની તસવીર અને વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. એટલું જ નહીં, બોલિવૂડના મહાનાયક અમિતાભ બચ્ચને પણ આ ઘટનાનો વિડીયો શેર કર્યો છે. તેમણે ચંદ્રમાની પાસેથી ઝૂમ કરતા એક લાઇનમાં જોવા મળી રહેલા 5 ગ્રહોનો એક વિડીયો શેર કર્યો છે. જોકે સૂર્યાસ્ત બાદ આકાશમાં ધીરે ધીરે 5 ગ્રહો એક સાથે લાઇનમાં જોવા મળ્યા હતા, અને આ નજારો લગભગ 30 મિનિટ સુધી જોવા મળ્યો હતો. બીજને ખબર સાથે ફરી મળીશું. ધન્યવાદ.